સધી સધી કરતા મારો જીવનો જાતો રહેશે આ જીવનો જાતો રહેશે એ મારી સધી એ મારી સધી તો જેના ભાઈએ સાથ છોડી દીધો ઘરે વેખાઈ ગયું કશું જ નહીં બધું વેચાઈ ગયું ઘરે વેચાઈ ગયું જમીન વેચાઈ જાય પેલો શિખર શોખન ફરાવ ઘેરાય આવતો નહીં પાણી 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 ભાઈ હું થયું પાણી આલો કે પાણી તો પીઓ પાણી તો એક પેલા ભાઈ જેમાં મદદ કરી દી ઓલે ભાઈ અને તું એને ભિખારી તાર બે પેલા મોટા ભાઈ પેલા જે જણા બે છે એ રહેશે જતા એ તો માર જાણો ભાઈ હતો ને એ તો પેલા નંગા જતો રહ્યો અને તને તમારા ઘર ને બધું છે રીતે કામ પડી રહ્યા હતા ઘર તો ઘરે વેચાઈ ગયું જમીન વેચાઈ જાય કચ્યું રહ્યું નહીં આ ખાલી તૂટેલો મોચો એકલો રહ્યો મોચાને ઉઠવાઈ જઈએ ઓ ભાઈ શું કરે કયો મહેનતથી હોય ના હોય આમ નામ પડી રહ્યો ભાઈ સારું થયું તમે આવી જાય નકર કોની વગર જીવ જતો રાત મારો તો ના જાય હડા તને તાર ભાઈ નો ખળવાજી તે મારી મદદ કરશે એવું કહો હા એટલા બધા પૈસા વાળો જ નહીં પણ હું મદદ કરી ખાલી અડો તા અડો ચલો શેમાં જઈએ એટલે હું તો મહિનાથી હોય ના હોય છું શોકન જે શોકન નહીં જાય મને ખબર નહીં પણ આપણે આ બાજુ જઈએ તો હોય ને તો જલસી હે રે હરોડા તા ઓલે તું આપણે તાર ભાઈના ભેગું રહ્યા હોય ને તો અત્યારે ભિખારી થઈ ગયા હોય અને તારે જોઈ છે મસ્ત નવા લુગડા પહેરીને ફરી છીએ તાર ભાઈ તો ભિખારી થઈ ગયો તો ગમે તેમ પણ ભાઈ તો મારો મોટો ભાઈ ખરો કે મારા પણ યાર તાર મોટો ભાઈ તાર તો ભિખારી ના થઈ ગયા આપણે તાર હા માં ઘેર જઈએ શાદુબા ગમે જેમ મારે ઘેર જવું પડે કારણ કે મારો મોટો ભાઈ નહીં તો હવે ત્યાં તો ભાઈ બનો જાતિ ખાલી તો મારે જવું પડે મારો મોટો ભાઈ એટલો તો આપણે જવા તો ભિખારી ના બની જવાય આટલી ઘર અરે જોતી બંને ભિખારી તાર અત્યારે તો નવો નહીં લુગડો પહેર્યો તાર ભિખારી બની જવાય ભિખારી બની જાય પણ મારા ભાઈ તો ખરો કે મારે જવું પડે ના આમ તો ગમે તેમ મારા ભાઈ જુદો પડ્યો પણ હવે મારા ભાઈ ને બે ભેગા થાવું ને એટલે તો આ જમીન ના ઘર બધું રહ્યું ને બધું બહુ લઈ જાવ જોજે ખાલી તું હું થોડી હતો મદદ તો કરે ગુટો આ જમીન નો પાસે લાવે એટલે હું મદદ કરે તમારી અને ગુટો ગમે તે પણ મારા ભાઈ બનશે અને પેલા જેને લીધું ને ઈવોના પાસે ડબલ પૈસા આલવા ગયા ને તો ડબલ પૈસા આલ દેવું તો ખાલી આ જમીન ના ઘર તો બહુ લઈ જ દેવાનું હે ભાઈ તાર જાનો ભાઈ મોટો ભાઈ અમે શોકન છે તાર વાત સાચી પણ એ જે પેલો બીજો હતો ને એ તો મારો ભાઈ નતો એ મારો ભાઈ બન હતો
અને એને ઇનામ ને ઇનામના ઇનામ મારા જાણા ભાઈને મને છોડી દો ને ઘરે છોડી દીધું બોલો ચાલ કેટલું હેડીને આ જોજો થાકે લાગ્યો તને જો આમ છે ખબર હે કે આમ સર હતા છીએ એવું આમ ફરતા મને છીએ. હારું વાત તો મળી ગઈ કે બે છોકરા આટલામાં પીસી ફરું આટલા આટલામાં ફરું રવરાતું નહીં એવું કરે કે એને ભોગવા જવું પડે હે. હા એક કામ કરી તા આપણે બે જણા હજુ આગળ જઈએ જડી જાય તો સારું ને પણ પાછા ઘેર જાવું. હવ હેલો કનક અરે તાર ભાઈ ભેગો થઈ જતો તું શું કરે બોલ છે નહીં તારા ના મને તો ના બોલો મને તો આવતા વેશ ભેટી પછી લગભગ તો એવું જ લાગે એવું એવું લાગે તને જીએ મારા ભાઈ બને જ શકતા ને હા તને જી મને તો મમ્મી આવતો હતું છે કે મારો ભાઈબંધ થઈને મારા ભાઈને લઈ ગયો ને એવું થતું છે પણ હલે હજી હારું બે જણા હું છે રખેલ અત્યારે રખેલ મને તો એવું લાગે કે અરે મારા ભાઈને જશે બોલ. ઓવા ના હોય એટલે જઈએ તો ખરા હેડો એમ નહીં કહેતો મારો ભાઈ હોય ને તો એને તો ભેટી પડું મારે તો ખુશી હમાય જ ના ઓવા કેટલું થઈ ગયું એને ભેગો થઈએ તો હા હેડો તાન અલ્યા આ તો મારો ભાઈ જ છે લે તું ચોકન હતો લે આટલા દાડા તું આટલા દાડા ચોકન હતો હું છે ને તો અને અંગારો તો હું તો ના ગાત પણ મનુ મેલીને જતો રહ્યો તો ઘરે મેલ દીધું અને બધું જમીન બધું મેલી મને વાત દીધું મળી ગઈ મને વાત મળી ગઈ તન હા શતુભાઈ કે મને સમાચાર મળ્યા ને તે તા ભાઈને તો જમીન ના ઘર બધું વેચી માર્યું બધે સમાચાર જ મળે તાલે આ તો સારું થયું અરે આઈ ગયા તમે પેલા દાડા ઓહન નતા જપતા ને અરે આઈ ગયા ને એટલે ન કહો માર તો જીવ જતો રોત શ્યામું જીધું કેવું થયું તે તાણું તને થયું હું તો મોદો પડે તો પણ મારા ભાઈને જોયો ને તે બધું કમ્પ્લીટ થઈ ગયું તાણ અને અમે તો હે ને બે જણા ભેગા થઈ જાય ને તે જતું રહેલું ઘર અને જમીન બધું પાછું લાવશું લે અને આમ તો અરે પણ કોઈ હાથો થઈ ગયો તમને કહું અને મી ખાસા પૈસા ભેગા કરી દીધા પાછા પૈસા ભેગા કરે એ તો હો કર્યા તાર બહાર રાખજે રહ્યા ઘર ના જમીન ની લેવ એ તો લેવું પછી શાનો કરીએ તો હા પૈસા લઈ લેવાનું લે ઘર ઓહો ના જમીન એટલે પણ પૈસા આપણે તને કહું આપણે ભેગા થયા ને એ કના લીધે ખબર હે? કોને આ સાધુ મહારાજ ના લીધે તાણ હું તમે પેલા દાડા અરે આપડા ઘેર આયા એ દાડા તમે ઓન અપમાનિત કર્યા તા હું ઓન આવકાર મને બોલતા હતા અને ઓન લીધે તો આજે આપણે બધા ભેગા થઈએ એવું છે તાણ અને તમે ઘેરે બધું બોલતા હતા ને ઈમો તો ઘરે મેં લઈ ગયું અને જમીને મેં લઈ જઈ કશું હાલ વધી નહીં તૂટી ગયેલો મોસો એકલો હ મોચો એકલો જ વધ્યો ઘર મો તાણ હું પગે લાગો તો બે જણા આમ પગે લાગો માફ કરી માફ કરી મને માફ કરી દે. અરે દે માફ કર દે નહીં ગમ બોલ લે જોડો તાણ આપણે હે ને અમે ઘેર જઈએ અને પેલું ઘર અને જમીન છોડાવવાનું કોમ વિચારીએ કો હડો અચ્છા લાવ્યું લે તું પૈસા તમે હે ને અમે અમારા ભેગું રહેજો ઘણે ને આમાં પેપર ના લે મારા પેપર કે હું પાછા આલે અમે અભળી લે લ્યા અમારે આપણા ભેગું રહ્યું પા હારું ભેગું રાખવાનું લુગડો બુગડો મને તો આવો પેજો હમણાં લાવ્યો હોય તો હારું થયું બીજી બંડી લાવો નકો ઊંચો કર લે આપણે લુગડો લે આપણે ઘેર વાળો આ તો પેના બંડી પડી દીતે પેજ દીધી ઉગાડો ઉગાડો આમ પણ તમારે ને તમે મારા ભાઈને મન મળાયો ને તમારે કચ્છું ચિંતા કરવાની જરૂર નહીં આમ તમારે લુગડો બધું ખાવાનું પીવાનું લુગડો બધું હું પૂરું પાડે અમે હું જ્યારે જાઉં ને ત્યારે તો તમને કોઈ દુઃખ નહીં આવે ચિંતા કરશો નહીં તમે પણ મારે તમારા ઘરમાં ના રવાય કે હું તો ભિખારી તો તો શું એ તો વાંધો નહીં આપણે ઘર એ છોડાવ્યું ને એમાં બધા આપણે ચારે ચાર જણા ભેગા થઈને રહેવું બધા ભેગા રહીએ ને તો કોઈ પોચમું આવીને આપણા વચ્ચે આગ ના લગાવી શકે જોડા ઘેર જઈએ અને પેલું જમીન ને ઘર છૂટી કરવાનું કોક કરીએ
મિત્રો જય સદીમાં અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને તમારા જેટલા મિત્રો હોય ને એટલાના વિડીયો શેર કરી દેજો. જય માતાજી, જય સદીમાં. જય માતાજી.